કેમ છો ભાઈ બધા? મારું નામ છે કિરણ અને આ વિડીયો આપણે બનાવવાનો છે આપણે એક્ટો ડાયમંડના મેન્યુફેક્ચર મોડ્યુલ ઉપર. મેન્યુફેક્ચર મોડ્યુલમાં આપણે કયા કયા ફીચર્સ છે એનો કેવી રીતનો ઉપયોગ કરીએ છીએ. સો બેસિક ઇન્ફોર્મેશન મેન્યુફેક્ચરિંગ મોડ્યુલમાં આપણે જે 4P ની આપણે જે સાઇન લાગી જાય શરીરમાં QR કોડની, પછી એના ઉપરથી આપણે પ્રિડિક્શનમાં આપણે લોટિંગ કરતા હોઈએ છીએ. જે સાઇઝ અને કલર વાઇઝ કે ડાયામીટર અને કલર પ્યોરિટી વાઇઝ આપણે હીરા અલગ કર્યા હોય એના બંચ બનાવ્યા હોય, તો એ બંચની પછી આગળની પ્રોસેસ આપણે કઈ રીતના કરીએ છીએ કે એને આપણે 4P ડિપાર્ટમેન્ટમાં ઇસ્યુ કરતા હોય છે, ટેબલેશનમાં આપતા હોય છે કે પોલિશમાં આપતા હોય છે. તો પોલિશમાં આપણે કારખાનામાં આપણે અલગ અલગ પાર્ટીમાં આપતા હોય છે, કલર અને પ્યોરિટી વાઇઝ અલગ અલગ ફેક્ટરીમાં જતા હોય છે હીરા. તો એનો આપણે આખો ફ્લો સમજવાનો છે અને આપણે ચાલુ કરીએ. આપણે મેઇન લોગિન થઈને જ આપણે લોગિન કરશું. પ્રિડિક્શનમાં આપણે જે લોટિંગ કર્યા તે ખાલી હાઇલાઇટ આપણે લઈ લઈએ કે આપણે જે લોટ જ્યાંથી આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગમાં ટ્રાન્સફર થવાના છે. તો પ્રિડિક્શનના લોટિંગમાં આપણે સાઇઝ, કલર, પ્યોરિટી વાઇઝ કે પછી સાઇઝ વાઇઝ જે આપણે લોટિંગ કર્યું હતું, તો જે યુઝર્સ આપણા જે મેન્યુફેક્ચર મોડ્યુલ યુઝ કરે છે કે જેઓને પ્રિડિક્શનની સાથે મેન્યુફેક્ચર મોડ્યુલનું પણ લાઇસન્સ લીધું છે, તો એમને એક અલગ ફેસિલિટી એમાં મળશે કે સાઇઝ હીરા અલગ થઈ જાય. એટલે આપણે જે અહીંયા લોટ બનાવીએ છીએ કે જે એવરેજ પોઈન્ટ આપણે પ્રિન્ટ 1 ને પ્રિન્ટ 2 અલગ અલગ પ્રિન્ટ કાઢીએ, એની સાથે આપણે ક્રિએટ લોટ પણ ઓપ્શન આવશે. તમે જેવું ક્રિએટ લોટ કરશો એટલે આનું આપણે QR કોડ વાળી પ્રિન્ટ આવશે, જેમાં આનો લોટ નંબર પડશે. ધારો કે આ લોટ છે મારો MK142 એટલે 117H નો 122 નંબરનો લોટ છે. એનું કાચું વજન આટલું છે, પોલિશ વજન આટલું છે, તૈયાર વજન આ પ્રિન્ટમાં આવેલું છે. પછી આ ડિટેલ પણ પ્રિન્ટ ઉપર આવી જશે કે આયન કલરનો IFVS2 નો અને 2 સેન્ટ થી 4 સેન્ટનો લોટ છે અને એના કયા કયા હીરા છે આ બધી વિગત આવશે. જે વિગત આપણને અહીંયા જોવા મળશે એ વિગત હવે જેવું તમે ક્રિએટ લોટ આપશો એટલે બારકોડ નીકળશે, બારકોડ આપણે લોટ ઉપર લાગી જશે. પછી સીધું એ લોટ ટ્રાન્સફર થઈ જશે લોટ એન્ટ્રીમાં. લોટ એન્ટ્રીમાં 117H નંબરની ધારો કે આ કાપણ છે, અહીંયા ટોટલ કેટલા લોટ આપણે બનાવ્યા છે 143 લોટ, એના પીસ, એનું ઓરિજિનલ વજન, એનું કરંટ વેઇટ, પછી એનું પોલિશ વેઇટ અને એની પોલિશની ટકાવારી શું સાઇઝ છે. અહીંયા પ્રિન્ટ પણ તમે આની સમરાઇઝ પ્રિન્ટ પણ કાઢી શકો છો. અને જેવું આપણે એડિટ કરશું એમાં જેટલા લોટ પડ્યા છે બધા લોટની વિગત આવી જશે આમાં. ટોટલી અહીંયા હું પીસ સાઇઝ આપણે નીચે આપણે વધારી શકીએ કે 150 કરવી છે તો 150, અધરવાઇઝ આપણે પ્રીવિયસ ઓર નેક્સ્ટ બટન બી છે એના ઉપરથી બી આપણે યુઝ કરી શકીએ છીએ. અને કોઈ પણ લોટ આપણે બનાવ્યો છે એ જ્યારે એડિટ કરશું તો એની અંદર આપણે જેટલા પેકેટ્સ છે એ ડેટા પણ ઓટોમેટિક અહીંયા ટ્રાન્સફર થઈ જાય છે કે 30 હીરા, એનું કાચું વજન, એનું કરંટ વેઇટ આ છે, આ ઓરિજિનલ મેકેબલ વજન છે અને આ આપણું કરંટ વેઇટ છે, આ એનું પોલિશ વેઇટ છે અને ક્લેરિટી, કલર, પછી સેન્ટ વાઇઝ લોટિંગ છે તો કયા સેન્ટની સાઇઝ છે અને ડિપાર્ટમેન્ટ. આ આપણે રેફરન્સ જોવા માટે છે. હવે જેવો લોટ પડશે એટલે આપણે કોઈ એન્ટ્રી નથી પાડવાની, આપણે સીધા જ લોટ ઇશ્યુ રિટર્નમાં જશું. હવે લોટ ઇશ્યુ રિટર્નમાં આપણે અહીંયા જેટલા બી આપણને જેવી રીતના સ્ટોકમાં ઓફિસ ઇશ્યુ રિટર્ન છે એવી રીતના મેન્યુફેક્ચરિંગમાં લોટ ઇશ્યુ રિટર્ન છે. ઇશ્યુ રિટર્ન આમાંથી આપણે સિલેક્ટ થશે કે મેઇન ઓફિસ ડિપાર્ટમેન્ટ, મેઇન મેનેજર, એના ખાતેથી 4P માં આપણે લોટ આપવો છે તો 4P ડિપાર્ટમેન્ટ, 4P પ્રોસેસ. અહીંયા અમારા લોટ સ્કેન થશે. સ્કેન કરશો પછી સેવ કરશો એટલે આની પણ આપણે જાંગડ બની જશે અને એમાં લોટની વિગત અને જાંગડની વિગત એ બધું પણ આવશે. એટલે એ રીતના આપણને આખું પ્રિન્ટ જ આવશે આપણે કયા કારખાનામાં મતલબ કયા ડિપાર્ટમેન્ટમાં આપી છે. અને 4P અને જે પ્રોસેસ અને પાર્ટી પણ આપણે બનાવી શકીએ. એવી જ રીતના આપણે ધારો કે ટેબલ રેશનમાં આપી છે તો ટેબલ રેશનમાં કોણ છે એની પ્રોસેસ. પછી ફેક્ટરી છે તો ફેક્ટરીમાં ધારો કે આ છે આપણે રામ કરીને અમારે જે મેઇન મેનેજર છે ફેક્ટરીમાં એ બધું પોલિશનું વહીવટ કરે છે તો પોલિશની પ્રોસેસ. હવે અહીંયા આપણે તલિયા મથાણાની પ્રોસેસ ડિફાઇન કરી તે પણ કરી શકાય. અને આ કેસમાં આપણે પોલિશ બધું જોબમાં બહાર આપીએ છીએ એટલે ખાલી પોલિશ કરીને પ્રોસેસ બનાવી છે, પોલિશમાં ઇશ્યુ કરતા હોય અને ફાઇનલ જ્યારે પોલિશ જમા થતું હોય એટલે પોલિશ ઓકેમાં આપણે જમા લઈએ, એ રીતનું સેટિંગ છે. અને જે તે પાર્ટી છે તો બધા પાર્ટીના નામ છે, જે તે પાર્ટીને તમે લોટ સ્કેન કરીને ઇશ્યુ કરી શકો. અને જ્યારે જમા આવે ત્યારે આપણે ફેક્ટરીમાંથી આપણે આ ડિપાર્ટમેન્ટમાંથી આપણે રિટર્ન કરીને આપણે પાર્ટી વાઇઝ કે જાંગડ વાઇઝ આપણે જમા પણ લઈ શકીએ. લોટ સ્કેન કરીએ એટલે આપણને સીધા પછી આપણે પોલિશમાં આપણે જે પણ ડિપાર્ટમેન્ટમાં આપણે જમા લેવા હોય એમાં આપણે જમા લઈ શકીએ. એ રીતના ઓપ્શન્સ છે આમાં.
પછી મેન્યુફેક્ચરિંગમાં લોટ ઇશ્યુ રિટર્ન છે, એવી રીતના લોટ એન્ટ્રી ઇમ્પોર્ટ બી છે. તો આ ઓપ્શન બેસિકલી એક્સેલ ઇમ્પોર્ટ માટે છે કે ભાઈ તમારે એક્સેલમાં આપણે લોટ બનાવેલા હોય તો સીધા આપણે એક્સેલ ફાઇલ અપલોડ કરીને આપણે લોટ સોફ્ટવેરમાં અપલોડ કરી શકીએ. પછી ડાયરેક્ટ લોટ ઇશ્યુ રિટર્ન છે. તો આ બેસિકલી આપણે જે લોટ ઇશ્યુ રિટર્ન છે સિમિલર કાઇન્ડ ઓફ પેજ છે. આમાં પણ કોઈ ઝંઝટથી ઝાંઝટ આપણે વેરિએશન નથી, સીધા ડાયરેક્ટ લોટ ટુ લોટ. કોઈ પણ ડિપાર્ટમેન્ટ છે આપણે મેન્યુફેક્ચરિંગમાં, એમાં કોઈ પણ પ્રોસેસમાંથી તમે એ લોટ લઈને તમે આગળ કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં 4P ફેક્ટરીમાં ઇશ્યુ કરી શકો અને આમાં આપણે જે વજન પણ નાખી શકીએ કે આ વજનથી જમા લઈને આગલા વજનમાં આપણે ઇશ્યુ કરતા હોય એ રીતનું છે. આની પણ આપણે ઝાંગરની પ્રિન્ટ આવશે. આમાં ઝાંગર ટુ ઝાંગર આપણે ડેટા મેન્ટેન કરવાની જરૂર નથી. ડાયરેક્ટ આપણે એક ડિપાર્ટમેન્ટમાં ફોર એક્ઝામ્પલ 4P થી તો 4P વાળા ડાયરેક્ટ સ્ટોક ટ્રાન્સફર કરે તો 4P નો ડાયરેક્ટ તમે રશિયનમાં પણ સ્ટોક ટ્રાન્સફર કરી શકો. પછી રશિયન જેવું ઓકે થાય એટલે રશિયન વાળા ડાયરેક્ટ પછી ફેક્ટરીમાં પણ ટ્રાન્સફર કરી શકે. ફેક્ટરીમાં પોલિશમાં એ લોકો ટ્રાન્સફર કરી શકે છે. એ રીતની આપણો ફ્લો સેટ કરવો તો ડાયરેક્ટ લોટ ઇશ્યુ રિટર્ન પણ યુઝ કરી શકીએ. અને મેન્યુફેક્ચરિંગમાં બેસિકલી આપણે વેરિએશન્સને જોતા હોય તો જ્યારે પણ તમે કોઈ પણ લોટ સ્કેન કરો છો તો અહીંયા આપણે વેરિએશનની કોલમ પણ છે, વેઇટ લોસની ટકાવારી છે, એ પણ લોટની આપણે પ્રિન્ટ સાથે બતાવશે. હવે હું આમાં એક આપણે મેનેજરનું આપણે લોગિન કરીને જોઈએ. એ લોગિન કરીને આપણે યુઝર છે. તો મેન્યુફેક્ચરિંગમાં ધારો કે આપણે ડાયરેક્ટ લોટ ઇશ્યુ રિટર્નમાં જોશું. મેન્યુફેક્ચર લોટ ઇશ્યુ રિટર્ન એને જેટલા લોટ બી બનાવેલા છે તો આને ફાઇનલ પોલિશમાં જમા કરેલા છે. તો બેસિકલી આમાં શું છે કે આ રાઉન્ડ ડિપાર્ટમેન્ટમાંથી ફાઇનલ પોલિશમાં આ લોટ જમા કરેલા છે. તો એની આ વિગત છે, એના કેટલું વજનથી એને જમા કરેલા છે, શું છે, એ બધી ડિટેલ્સ છે. એવી રીતના જેને ઇશ્યુ કરેલા હોય છે આ બધા ઇશ્યુના લોટ્સ એ રીતના બતાવેલા છે. પછી મેન્યુફેક્ચરિંગમાં આપણે ડેશબોર્ડ બી છે, મેન્યુફેક્ચરિંગ સ્ટોક ડેશબોર્ડ. તો સ્ટોક ડેશબોર્ડમાં બેસિકલી મારી પાસે અલગ અલગ કાપડનો જે પણ સ્ટોક હોય. એકચ્યુઅલી આપણે બે ડેશબોર્ડ ડિઝાઇન કર્યા છે. એક સ્ટોકમાં જે ડેશબોર્ડ આવે છે, સ્ટોકમાં જે આપણે ડેશબોર્ડ આપેલું છે એ આપણું બેસિકલી ઓફિસમાં જે વહીવટ છે, ધારો કે સરીન લેસર અને ગેલેક્સી પ્લાનિંગ એના માટે છે. અને મેન્યુફેક્ચરિંગનું ડેશબોર્ડ જ આખું અલગ બનાવેલું છે. એટલે 4P લોટિંગ પછીનું જે સ્ટોક છે 4P નો, રશિયનનો, પોલિશનો, એના માટેનો સ્પેસિફિક આ ડેશબોર્ડ છે. એમાં પણ આપણને ડિપાર્ટમેન્ટ બતાવશે તો મેન્યુફેક્ચર ડિપાર્ટમેન્ટ, મેન્યુફેક્ચરની બધી પ્રોસેસ, મેન્યુફેક્ચરની એમ્પ્લોઈઝ, મેન્યુફેક્ચરની પાર્ટી, એના વચ બધું આપણને સ્ટોક બતાવશે. ધારો કે અહીંયા અમારે કોઈ પણ લોટ ડેકોરેશનમાં છે, 31 લોટ્સ છે, તો કઈ ઝાંગળમાં ઇશ્યુ કરેલા છે, ક્યારે ઇશ્યુ થયેલા છે, કયા લોટ છે, એનું કાચું વજન, તૈયાર વજન ને કેટલા પીસની લોટ છે, બધી વિગત અહીંયા બતાવશે. એ રીતનું આ ડેશબોર્ડ છે. પછી મેન્યુફેક્ચરિંગનો પણ ટ્રાન્ઝેક્શન રિપોર્ટ છે. તો ભાઈ આપણે જોવું છે કે આપણે 4P ડિપાર્ટમેન્ટમાં ટોટલ આ તારીખે આપણે સપોઝ લાસ્ટ મંથમાં આપણે ફર્સ્ટ વીકમાં આપણે જોવું છે કે 1 થી 20 તારીખમાં કેટલા આપણે ઇશ્યુ કરેલા એ વિગત આવી ગઈ. જે આપણે મેનેજરના ખાતે ઇશ્યુ કરેલા હોય ટોટલ આપણને એ બતાવશે આપણે કેટલા લોટ આમાં ઇશ્યુ થયા છે, કેટલા પીસ છે ને કેટલું વજન છે. બરાબર. અને એનું કેટલું પોલિશ આવશે એ પણ આપણને અહીંયા આટલું પોલિશ છે એ પણ બતાવે છે. અને અહીંયા આપણે ઝાંગર ટુ ઝાંગર આપણે કરતા હોય તો રિટર્ન ઝાંગર ટુ ઝાંગર બી બતાવે, પણ આ કેસમાં આપણે ઇશ્યુ કરેલું છે એટલે આપણને ઇશ્યુ સ્ટોક ઉપરથી ખ્યાલ આવશે આટલું આપણે 4P માં આપેલું છે. અને રશિયનમાં કેટલું ગયું છે તો આપણે રશિયન કરશું એટલે આ તારીખમાં રશિયનમાં કેટલું ઇશ્યુ થયેલું છે એ ડિટેલ છે. સેમ વે આપણે જો પોલિશમાં કેટલું ઇશ્યુ થયેલું છે તો ફેક્ટરીમાં આપણે ફેક્ટરી ડિપાર્ટમેન્ટ લેશું એટલે આપણને પોલિશનું બતાવી દે કે પોલિશમાં આટલું ઇશ્યુ થયેલું છે. અને આપણે હેડ ઓફિસ ડિપાર્ટમેન્ટ બનાવેલો છે આમાં પોલિશ જમા લેવા માટે તો કેટલું એને પોલિશ રિસીવ થયું છે એ ડિટેલ્સ આમાં બતાવેલી છે. પછી આમાં આપણે પાર્ટી વાઇઝ પ્રાઇઝિંગનો પણ ઓપ્શન છે કે અલગ અલગ પાર્ટી વાઇઝ આપણે પ્રાઇઝિંગ બી નાખી શકીએ કે સેન્ટ વાઇઝ છે કે ડાયામીટર વાઇઝ છે. એ આપણે પ્રાઇઝિંગ આપણે નાખવાની રહેશે કે પોલિશના શું ભાવ છે, પર પીસ છે કે પર કેરેટ છે. અને એ રીતના આપણે જે પણ પાર્ટી છે તો પાર્ટી વાઇઝ આપણી જોબ વર્ક રિપોર્ટ પણ આમાં આવશે. જો એનું આપણે પ્રાઇસિંગ સેટ કર્યું હશે અને પાર્ટી વાઇઝ ફાઇનલ વર્ક રિપોર્ટ બી છે. ધારો કે મારે ફેક્ટરીમાં મેં પોલિશમાં કોઈ પાર્ટીને આપણે સ્ટોક આપેલો છે તો એને ટોટલ મેં ધારો કે 628 લોટ ઇશ્યુ કરેલા છે, એમાં આટલા લોટ પાછા આવી ગયા છે અને આટલું વજન છે અને શું વેરિએશન્સ હતું એ વેરિએશન પણ આપણે આમાં બતાવે છે. અને જો બાકી હશે તો આપણે કેટલા બાકી છે એ લોટ પણ આપણને આમાં ખ્યાલ આવશે.
એવી રીતે તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટનો અહીંયા રિપોર્ટ કાઢી શકીએ. જે આપણે પાર્ટી વાઇઝ જોતા હોય તો પાર્ટી વાઇઝ આપણને ખ્યાલ આવશે. બે પાર્ટીનું ભેગું જોવું હોય તો બે પાર્ટીનું મલ્ટિપલ સિલેક્ટ કરીને તમે બધી પાર્ટીનું પણ આપણે જોઈ શકીએ. કઈ પાર્ટીમાં વેરિએશન્સ આવે છે. અને પર્ટિક્યુલર તમારે કાપડમાં જોવું હોય તો કાપડ સિલેક્ટ કરીને કે એ કાપડમાં કઈ પાર્ટીનું કેટલું વેરિએશન છે એ પણ અહીંયા જોવા મળશે આપણને. કેટલા વેરિએશન, કેટલું વેટ લોસ છે, શું ટકાવારીનો ડિફરન્સ છે એ ખ્યાલ આવશે. પછી કાપડ વાઇઝ એક સ્ટેટસ સમરીનો રિપોર્ટ બી છે કે આખી કાપડ મારી છે કે ફોર એક્ઝામ્પલ મેન્યુફેક્ચરિંગમાં આપણે જે કાપડ બનાવેલી છે તો એ કાપડમાં ટોટલ કેટલું ફોર્તી થયું હતું, કેટલું પોલિશ થયું હતું, કેટલું બાકી છે, શું લોટિંગ થયું હતું એ વિગત પણ આમાં આવશે. કેટલું આપણે સ્ટોકમાં એટલે કોઈ જગ્યાએ ઇશ્યુ ના થયું હોય. બેસિકલી એના માટેનું રિપોર્ટ છે. અને તમે પ્રિન્ટ કાઢવી હોય તો પ્રિન્ટ પણ કાઢી શકો. A4 સાઇઝની પ્રિન્ટનો ઓપ્શન છે. પછી ફાઇનલ પોલિશ સમરી રિપોર્ટ છે. કોઈ પણ કાપડ આપણે સિલેક્ટ કરીએ તો એમાં જે પણ આપણે જનરેટ થયું હોય કેટલું પોલિશ આવેલું છે કયા ડિપાર્ટમેન્ટમાં એ વિગત પણ આમાં બતાવશે. પછી આપણો નેક્સ્ટ રિપોર્ટ છે લોટ સમરી રિપોર્ટ. આપણે કોઈ પણ કાપડ હોય, ધારો કે આપણે કોઈ પણ કાપડના કેટલા લોટ પડ્યા છે તે બધી લોટની ડિટેલ આવશે ને લોટનું વેરિએશન પણ અહીં જોવા મળશે કે ઓરિજિનલ આટલું વજન શરીરની જે પ્રિન્ટ હતી કે ભાઈ આટલું ઓરિજિનલ વજન હતું, આટલું એક્સપેક્ટેડ વજન હતું, અને આ ટકાવારી હતી, આ સાઇઝ હતી, આ કલર પ્યોરિટી ડાયમીટરના જીરા છે, એમાંથી કેટલા ડિફરન્સથી આપણે આ લોટ બને છે એ વિગત પણ આવશે કે ભાઈ કેટલો ડિફરન્સ છે અત્યારે. કે કોઈ પણ કાપડ સમજો આપણે પોલિશમાં પતી ગઈ છે તો કયા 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 લોટમાં કેટલું વેરિએશન આવ્યું એ આમાં જોવા મળશે. પછી આ તમે ડાયામીટર વાઇઝ પણ આનું લોટિંગ જોઈ શકો. પછી પ્યોરિટી વાઇઝ જોઈએ તો પ્યોરિટી વાઇઝ બી આનું લોટિંગ જોવા મળશે. સેન્ટ વાઇઝ હોય તો સેન્ટ વાઇઝ બી આનું લોટિંગ જોવા મળશે, કઈ સાઇઝના કેટલા લોટ હતા. અને ઇશ્યુ પેન્ડિંગ રિપોર્ટ પણ છે કે એટલે કોઈ પણ લોટ આપણે હોય તો આપણે આગળ ઇશ્યુ ના થયા હોય એ કેસમાં બી આપણને બતાવશે કે આ લોટ આપણે આગળ ઇશ્યુ કરવાનો બાકી છે. એટલે કોઈ લોટ આપણને મિસ થઈ ગયા હોય કે આપણે પોલિશમાં કે ફોરપીમાં ઇશ્યુ નથી થયા તો એના માટેનો પેન્ડિંગ રિપોર્ટ છે. એટલે મેન્યુફેક્ચરિંગમાં ટોટલી આપણે આ વસ્તુ કવર થાય છે કે ઇશ્યુ રિટર્ન જે આપણે કારખાનામાં ફોરપીમાં થતું હોય અને એના રિગાર્ડિંગ બધા રિપોર્ટ્સ અને ડેશબોર્ડ્સ એ બધું મેન્યુફેક્ચરિંગમાં આવશે. અને જેવું અહીંયા તમારે ફાઇનલ પોલિશ આપણે જમા કરીએ છીએ એટલે સ્ટોકમાં કાપડ ટ્રેકિંગમાં બી આપણને બતાવી દે છે, બતાવે છે કે આમાં આટલું પોલિશ જમા થઈ ગયું છે. એ રીતનો આપણો રિપોર્ટ છે. અને મેન્યુફેક્ચરિંગ મોડ્યુલ કદાચ આપણે જો સ્ટેટિક આઈપી આપણે જે યુઝ કરતા હોય તો આપણે કારખાનામાં પણ એનું લોગિન આપી શકીએ અને એ ત્યાં પણ આપણે તેલ તળિયા મથાળાની એન્ટ્રી કરાવી હોય તો એ મોડ્યુલમાં આપણે કરાવી શકીએ. એટલે આપણને લાઈવ આપણને ડેશબોર્ડમાં ખબર પડે કે અત્યારે આટલા આ કાપડ આપણી પેલમાં છે, તળિયામાં છે, મથાળામાં છે. એટલે મલ્ટી લોકેશન માટે યુઝ કરવું હોય તો પણ યુઝ કરી શકીએ છીએ. અને એમાં સ્ટેટિક આઈપી આપણે લેવાનો હોય છે ઇન્ટરનેટ પ્રોવાઈડર પાસેથી તો આપણને પ્રોપર ખ્યાલ આવશે. મતલબ સોફ્ટવેર ઓપન કરી શકશો કે આ એન્ટ્રી કરવા માટે. ઓકે. હવે આપણે બીજા જે નેક્સ્ટ વિડીયોઝ આવશે એમાં આપણે ઇન્ડિવિજ્યુઅલી જે આપણા ફોર્મ્સ છે હરેક પેજીસને આપણે ડિટેલમાં હશે. આજે આપણે ઇન્ટ્રોડક્શન બતાવેલું છે એવું હરેક મોડ્યુલ્સ ની અંદર જે પેજ છે એના ઇન્ડિપેન્ડન્ટ વિડીયો પણ આપણે એમાં અપલોડ થશે આગળ. અને આપણે સોફ્ટવેરમાં બી આપણે જોઈ શકશું કે હેલ્પ વિડીયો જે ઉપર મૂકેલું છે એની ક્લિક ઉપર આપણે બધા વિડીયોઝ પણ જોવા મળશે. ઓકે, થેન્ક યુ.